હેલો દોસ્તો, મારી ગુજરાતી કોમ્પ્યુટર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। આજના વિડીયોની અંદર દોસ્તો આપણે વર્ડની અંદર ઘણી વખત ટાઈપ કરતા હોઈએ છીએ, બરાબર। ટાઈપ કરતી વખતે આપણે અમુક પેરેગ્રાફ છે એની જરૂરિયાત રહેતી નથી અને પાછળથી પેરેગ્રાફ આપણે એની જરૂરિયાત રહે છે। તો એ કોઈ પણ ટેક્સ્ટ છે વર્ડની અંદર, કોઈ પણ ટેક્સ્ટ વર્ડ છે, પેરેગ્રાફ છે કે લાઈન છે, એને આપણે હાઈડ કઈ રીતના કરી શકીએ, બરાબર। તેની માટે આપણે સૌપ્રથમ કોઈ પણ ટેક્સ્ટ લાઈન કે પેરેગ્રાફ હાઈડ કરવું હોય તો એને આપણે સિલેક્ટ કરવું પડે। દાખલા તરીકે અહીં તમને 3 પેરેગ્રાફ જોવા મળે છે, એની અંદર મારે બીજો પેરેગ્રાફ છે, બરાબર, એ મારે હાઈડ કરવો, બરાબર। તો અહીંયા હું શું કરીશ, સિલેક્ટ કરીશ। આ પેરેગ્રાફ હું શું કરીશ, સિલેક્ટ। તો આ રીતના પેરેગ્રાફ સિલેક્ટ કરી લેવાનો। પછી તમારે કીબોર્ડની અંદરથી Ctrl+D, બરાબર, Ctrl+D શોર્ટકટ કી છે એ તમારે યુઝ કરવાનું। હવે દોસ્તો આ રીતના ફોન્ટનો વિન્ડો ઓપન થશે। અહીંયા તમને જોવા મળશે ઇફેક્ટ। અહીં ઘણા બધા ચેકબોક્સ, એની અંદર ઇફેક્ટના ચેકબોક્સ અલગ અલગ, સુપરસ્ક્રિપ્ટ, સબસ્ક્રિપ્ટ, શેડો, બરાબર, આઉટલાઇન। હવે લાસ્ટમાં તમને જોવા મળશે હિડન। હિડન ઉપર તમે ક્લિક કરશો એટલે રાઇટની નિશાની આવી જશે। પછી તમારે ઓકે બટન ઉપર ક્લિક કરવાનું, એટલે આ પેરેગ્રાફ છે દોસ્તો હાઈડ થઈ જશે। હવે તમારે આ પેરેગ્રાફ છે એ પ્રિન્ટ કરી લેવાનો, બરાબર। હવે તમારે બીજા પેજમાં બીજો પેરેગ્રાફ હતો એ પ્રિન્ટ કરવાનો છે। તો આ રીતના તમે ઘણું બધું મેનેજમેન્ટ કરી શકો। હવે એ પેરેગ્રાફ છે એ પાછો કઈ રીતના લાવી શકાય, તો એને માટે અહીંયા તમને જોવા મળશે, અહીંથી પણ કરી શકો ફોન્ટની અંદર, બરાબર, ફોન્ટ ફોર્મેટથી, બરાબર। એની શોર્ટકટ કી અહીં આપણે યુઝ કરી લખેલી છે Ctrl+D। તો આપણે Ctrl+D ફરી વખત પ્રેસ કરશું એટલે આ રીતના આવી જશે, બરાબર। અહીંયા હિડન અત્યારે નથી, બરાબર, તો આપણે શું કરી દઈશું, ઓકે। કેમ નથી, તો કે સૌપ્રથમ તો આ બધું જ સિલેક્ટ કરવું પડે। આ પેજની અંદર જેટલો ટેક્સ્ટ છે, લખાણ છે, એ તમારે બધું જ સિલેક્ટ કરવાનું। સિલેક્ટ કરવા માટે Ctrl+A પ્રેસ કરશું, બરાબર। હવે તમારે Ctrl+D પ્રેસ કરવાનું શોર્ટકટ કી, એટલે અહીં હિડન છે એ આ રીતના આવી જશે, બરાબર। અહીં રાઈટની સાઇન છે એ તમારે હટાવી દેવાની, બરાબર। પછી ઓકે બટન ઉપર તમારે ક્લિક કરવાનું, એટલે જે આપણે પેરેગ્રાફ હતો દોસ્તો, જે હાઈડ કરેલ હતો, એ પેરેગ્રાફ તમને જોવા મળશે, બરાબર। તો આ રીતના વર્ડની અંદર દોસ્તો કોઈ પણ લખાણ છે, લાઈન છે, ટેક્સ્ટ છે, વર્ડ છે કે પેરેગ્રાફ છે, એને આપણે હાઈડ કરી શકીએ, બરાબર। તો આ રીતના તમે ઘણું બધું વર્ડની અંદર છે એ ટેક્સ્ટ ફોર્મેટ છે એ શીખી શકો। અને આ દોસ્તો વિડીયો ગમે તો લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં આ વિડીયોને શેર કરજો। અને આ દોસ્તો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે બાજુમાં રહેલું બેલ આઇકોન છે એને પણ પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી હું મારી ચેનલની અંદર વિડીયો અપલોડ કરું એટલે તમને તરત જ નોટિફિકેશન મળી રહે અને સૌથી પહેલાં તમે મારો વિડીયો જોઈ શકશો।